હરીને મોહ एक दिन समानी मालिकोला भमरवती नागरी सगमोती थार भरी मारा भोड़ा नाथ ની પૂજન કરવા જાય ને બાબા हीरा मोती धन दौलत जे जोई मांगी ले बाबा हे मारा त्रिलोकना नाथ मारा कैलाशपति धन दौलत तो आजे छूटी जाए काले खूटी जाए पण मारे तो एवो दीकरो जोई छे के चंद्र सूरज રીએ ને તાન લગી ઇતિહાસના પાને જેનું નામ રી એવો દીકરો જોઈ છે બાબા ફરિયા અને ભમરવતી નાગણીયાથી હલ્દી થાય નાગ લોકની માલિકા જઈ નાગ લોકની માલિકો ચંદ્રયું હાલવા મંડી તા દીકરી કોકનો પાપ લઈને આવી છે મારે નાગ લોકમાંથી એને તિસ્કાર આપી દીયો અને સમયની માલિકા नागलोक में तिस्कार मांग्यो અને સમયની માલિકો એમ કહેવાય બાબા ભુજનગરની આ ધોરની માલિકા ખેતર વતી ખીચડી માથે બાંધો ધોરી ગજા અને બારણાની માલિકો મારો વીર ખેટલો પોઈડો તો ને અને તદી ભમરવતી નાગણીની આંખમાંથી એક બાળ માથે ટીપું પડ્યું આસુરાનું ટીપું પડ્યું એટલે પારણામાં પડેલો મારો વીર ખેટલો પૂછવા લાગે કે માં માં કોઈ જને તને દીકરો આવ્યો તો હરખનો પારવાન મારી તને દખના ડુંગર તૂટી ગયા છે કે બેટા મને એ વાતનો દુખ નથી થાય કે રાજા રાવણ લંકાપતિ કહેવાય જેના ઘરે દીવા દાંડી થાય ચાર મેઘને ઢોલીએ બાંધ્યા દેવી દેવતા જેની સેવા સાસરની માલિકો જાતા હોય અને જેને વાયુદેવ વાસીદા કરતા હોય ને બાપ એનું મને દુખ છે પણ ધનતેરસના જો ઘરે ઘરે દીવડાનો પ્રગટાવ ન થતી જગતની માલિકો ધરતીનો ભાગીના વીર ખેટલો નતો બાબા અહીંયાથી મારો વીર ખેટલો હાલતો થાય લંકા નગરીની માલિકો કીયો રાજા રાવણના ઘરે જે મનોહરી રાણી હતી એના શરીરની માલિકો પ્રવેશ કર્યો અને ખમા ખમાના પડકારા કરવા માંડી એટલે રાજા રાવણ પૂછવા લાગ્યો કે તું કોણ છો કે હું તો ધરતીનો ભાર જીનાર વીર ખેટલો છો બાપ આયા સુલેવા આવ્યો છો કે મારા દેવી દેવતા તે વચને બાંધે છે ને એને મુક્ત કરવા આવ્યો છો અને બાપી મારો વીર ખેટલો રમતો હોય છે અને મોરની વાગતી છે પણ કેવી વાગતી છે
મધરી રાતના ગજરે મારી ધાવડી આવીને ઊભી રહી કે હે મારા પેથડા મને હવા પાલીનો તાવડો જમાડ બાપે. હા અશોકભાઈ હા મારી ગાડી ધાવડી મળે દાંતે તોડવા મારે દાણો નથી અંગે પહેરવા હારું લુગડું નથી હું તને હવા પાલીનો તાવડો ક્યાંથી જમાડું. અને સમયની વખતની માલિકો વાલા આ રૂપિયા પૈસા તો આજ થયા તેથી દાંતે તોડવા પેથી આગળ દાણો નતો અને અંગે પહેરવા હારું લુગડું નતું ને તઈએ મારી ગાંડી ધાવડી આવીને ઊભી રહી હો કે એ મારા પેથડા મને હવા પાલીનો તાવડો છે મારે મળે હું તને હવા પાલીનો તાવડો ક્યાંથી જમાડું. મારા પેથડા તારી ગામત્રે જવાની પછેડી રહી ઈ લઈ ઉમેડાની બજારની માલિકો જા હરખલા વાણીની દુકાને ઊભો રહી અને આપે હટાણા હું તારી ધાવડી કરાવીશ બાબો. એ ભુવા ઘડી પર સમજો ઈ સમયની વખતની મારી બા બેથી એમ કહેવાય કે ગામત્રે જવાની પસડી હતી ને લઈને ઉમેડાની બજારની માલિકો હરખલા વાણીની દુકાને ઊભો રહ્યો અને વખતની માલિકા 5 મિનિટ ખમો ને થોડોક જરાક મારી મેલડી મારી ઉજમાની મેલડી મારી ભગવતી મારી જોગ માયા આવી જાય પરદે આવી જાય કોઈ પારકા પાધરના કોઈ પારકા સીમાડાની માલિકો કોઈ ભૂતડા ઘેરો વળી ગયા છોડેલું નદી ભૂતિયો વરલો ઠાકાનો મલક જાદુડી જાપડી દુનિયા પહાડી જેવા મને ઉજમાની મને મેલડી ને દેખા મને જાદુગરા મને વિજાગરા મને ઉજમાની મને મેલડી ને મને પારકા મને પાથર દેખાડ મને ભૂતડા દેખા અને જો હવા વ્યક્તિ નાંગણી ન બનવું તો મને ઉજવાની મેળવીને તાજબ ન ભરાય બા. મેલડી મારી મેલડી મારો માને બા ભોગ મે મારી મેલડી
મારા વાલાના મારી તને ઉભરો આવ્યો તો કહી દે હમણી હા મારી સંધના મારી સંધના બેડાની દેવી દરિયો તફાન ફટી જાય ભયંકર પવન ફૂંકાવા લાગે મધદરિયાની માલિકો જેગડું હાના વાણના તલગડા હાલત ડોલક થવા માંડીએ તો જેગડું ફોકાર કરવા માંડે કે હે માં કોઈ દેવી કોઈ દેવસ્થાન કોઈ પીર પગંબર હોય મારા જેગડું હાના વાણ તારને જેટલી માયા મિલકત છે તો વાપરી નાખો પણ પગથિયે લીલા નારિયેળ વધેરું બાપ હે આનો કાન હાબરી જાય મારી સંધના બેડાની દેવી રમના થાને માથે હમણી હા મળી હિલિયો ક્યાં વગાડે હરગા જગમાલિયો વગાડે પિતરીઓ બાબો સોમીનો સતરી રાગ સુર કરી માતાજી રમવા આવી હોય રમવા દેવાની હોય ધણવાનું જોઈએ ભલા પણ આપણે શું બીજું કરવું ભોપા આવે પણ ટાઈમ ભૂવા થોડા પણ ટાઈમ તો કાઢવો ને ભાઈ
મારી ભલા રાવની ભજાવનારી મારી વેડા વેડાની મારી વેડા વેડાની સાયાયું મારા બાપ નાથી આયો લેવાની નાથીઓ નવલીઓ જેને નાનપણની માલિકો માવતર મરી ગયા સારે દેશના વાયરા આવતા હતા ને બાપા મારી મેલની બોલે મારા નાથી આવલિયા આ મારું જમણી નારી અને ફરું રહ્યું ને લઈને આથી હાલવા મોટો મને જગ્યા હારી નથી લાગતી યાર અને સમયની માલિકો નાથીઓ નવલીઓ જમણી નારિયેળ ફરું લઈને હાલતા થઈ ગયા હાલતા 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 છે ડબોની માલિકોરા હાલ કરી વાવની માલી બા એ જમણી નારિયેળ લઈ અને નાથીએ નવલીને તરસ લાગીને વાવની માલિકો ઉતરા જમણી નારિયેળ મૂકી દીધું પાણી પીને હાલતા થયા મારી મેરડી બોલી હતી મારા નાથીએ આવડિયા આ મારી મેરડી ના યા થાપન થઈ ગયા મારા વિહામાં મારું જમણી નારી મેક્ષની અમારી બોલીનો પાક થઈ છે મારી આંગણે બેહણા થઈ છે બાપે અને નાથીઓ નવલી મારી ભગવતીનું સ્થાપન કરી પાસે દાણા વીણી આવે એમાં મારી ભગવતીના નેવજ કરે પાછળ કાશીના નેવજ કરે ખાય આવું જીવન ગુજારો કરે કડી શેષી માલિકો હેમથન મલારવો રાજની માલિકો હુકમ કર્યો કે ચકા મકા પીરના મલારવા ઉભા કરવા છે નવ નવ હાથના બેલા લઈ આવો બાપ હે રાજના માણસો રાજના સિપાહીઓ હાલતા થાય હાલતા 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 કડીના પાથરની માલિકો શેર ડંભોઈની માલિકો ગયા નવ નવ હાથના બેલા જોયા હલફારી વાવની માલિકો નવ નવ હાથના બેલા હતા ને જમણી નારિયેળ હતું રસ્તાની માલિકો નાખી દીધું નાથીઓ નવલીઓ દી હાથમાં મેર બેઠો છે હાલતા થયા રસ્તાની માલિકો જમણી નારિયેળ ઠેબી આવી નાથીઓ પૂછે અવલિયાને ભાઈ આપણે મારે ભૂલી ગયા લાગી છે અવલિયો બોલે કે મારે નથી ભૂલ્યા કાય કે નાનપણની માલિકો આપણા માવતર મરી ગયા ને માન બાપ આવી ગયા ને પણ આજ આપણી મેરડી મરી ગઈ છે બાપા હાથ મત વાલા ની દેવી મારી નાથી આઈ
જગતની માલિકોના રાજકોટના નાકા માથે બેઠી છે મારી સલીમભાઈની ટાઈગર મેલડી કે ભગવાન માં ભગવતી કેવા કામ કરે છે બહુ સમજવા જેવી મિત્રો વાત છે હિન્દુનો દીકરો તો સલામ કરે પણ મોમેડિયમનો દીકરો એક દિન આ સમાની માલિકા માથે દેણું વધી ગયું દેણાનો પાર નંબરે અને દેણા વાળાએ ધમકી દીધી કે સલીમિયા દીવ કે ને હવારે તે મારા રૂપિયા ચૂકતે કરી દેજે ને કે હવારે તારું નામનું સરનામું નહીં દે વાત કરતા વાર લાગે રાત ભાંગી મદરી રાત બની ગઈ હો જને નાના નાના બહુડા નાના નાના બસલા અને રાતના બરોબર 12 નો સમય બન્યો 12 ના સમય પોતાના દીકરા હતા છોકરા હતા એને બે ત્રણ ચુમડી લીધી બકરી લીધી હાથ ફેરાયો પોતાએ વિચાર કરી લીધો કે હવે મરી જાવ છે હવે જીવીશ તો મને જીવવાનું નહીં દીધું કારણ અહીંયાથી પોતાની ખડકી ખોલીને હાલતો થાય હાલતા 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 પારેવડી છોકરી માલિકો જે રોડનો કાંઠો આવ્યો ને બાપો અહીંયા એક માતાજીનો ગોખલો હતો અને ગોખલો હતો મિયાજીને એટલું કીધું કે મારી તું જે હોય તો માતાજી હો પણ હવે મારે કઈ જીવવાનો અધિકાર નથી પણ મારા બાળ બચ્ચાનું રક્ષણ કરજો અને સમયની માલિકો બાપ હાજી ડેમના કાંઠે ગયો ને જ્યાં મોત ને જ્યાં બથ ભરવા ગયો તા મારી મેરડી હો વરાની ડોહલી બની હાથમાં હાથ આપણાની લાગણી લઈ અને આવીને ઊભી રહી ખવા મારા છલીયા તારા કોઈલા દુખ પડે ખાતું બની ગઈ પણ ત્યાં ગઈ મારી સલીમિયાની મારી મેલડી મારી ટાઈગર મેલડી ત્યાં ગઈ મારી મેલડીની જાજી ખમા હલો ભુવા લાઈન થી વારા પછી આઈલા જાવજો મારી ભલા મારી પાવાના
રાજની દેવી મારા દાદા વિરોધ મેળવી ને મારી દાદા ભાણિયાની દીવી દાદા ભાકુજીની દીવી એમની આ સમાની મારી બા મારી વિહા ભજાવા કોણની મારી બા આવો માતાજીનો હોઠ થબો માંડવો રોઈકો તો અને એની મારી પર ભાકોજી બાપા બેઠા હતા ધણુમાં બેઠા હતી મારી ભગવતી એક શબ્દ કાઢી ખમા મારી નાઈ એ મારી નાઈ મારો ભાકોજી રીયો ને 6 દીકરા છે ને મારે વિહરીને હાથનો દીકરો દેવો છે માતાજી શબ્દ કાઢી ગઈ હવા જીવગી દીપક તો થયો રવિ બાણ હવા મોરતી છેડા મારી નાયક ભાકોજી બાપાને લઈ અને ફરંગને પડવા હાલી નીકળ્યા ગામના પાદરની માલી બા હમો દેવી જાન ચારણનો હાડા પ્રાંતિ જેને થઈ ગયા તા કારોતરો નાક થઈ ગયો તો ભાઈ અને સમયની માલી પર નાયક બોલી આપણાને સુકર નબ સુકર નડે કારણ કે આપણે દેખી જી પર ભાકોજી બાપુ આઈ કે આજ રોસાને સુકર નબ સુકર નો નડે ઈ સમયને માલી બા મારી દેવી બોલે મારા દાદા નાયા નાગઢની દીવી
મારા દાદા નાયના ગઢની દેવી દાદા હેમરાજ રામજી દેવી ખમોભાઈ ઘડીક વાર આયા ઘુવર લઈ લો લાઈન થી ન લાય ભલા મને મજા આવે વચમાં કાપ ન કરાય દેવી બધી હરખી મારી પાવાના ધનવા રાગની દેવી મારી જેલવાણની દોઢીની દેવી દિલના જાની સાગોરી બાદશાહના વાદની દેવી મારી ઢોલિયાની દેવી મારી ઉગતાના મારી ઉગતાના જડાની દેવી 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 ક્યાં ઢાકા બંગાળા ગોરે બંગાળા આવી જાય કોઈ ભૂતડા ઘેરો વળી જાય મારી દેવી આવા વારના થકરા નદી ધૂમ્યો વલ્લો ઢાકાનો મલક આવી જાય અને મને મેલની ને મને જાદુડી જાપડી નુડિયા મહાણી જેવા લાગ મને દેખાય અને જો પગલું છાતરમાં દઉં ને તો મારી મેલની ના નામનો કાળો સાડીઓ બાંધ્યો મારી નાય ગો
મારી પવાના રાજની દેવી મારી બાળવાના બાળાપણની દેવી મારી અંદરની કાળી હોય એક આંખમાં અથડામણ બીજી આંખમાં ભાદરવો રાણી મંગળાને દુઃખનો પાર નમરે હૃદયની માલિકોથી અંતરની માલિકોથી પોકાર કરે ગઈ મારી પાવાની દેવી તારું સાપા નગર શેરમાં જીવ જાય છે મારી પાવાની દેવી સાપા નગર શેર વાંચ્યું જાય છે અને તે મારી પાવાની દેવી આવીને ભીરી મારા બાપ સવલાની દેવી આવીને ભીરી મારી વસ્તી મારા માથે વિશ્વાસ રાખો મારા માથે ભરોસો રાખો અને પાપના મૂકીને ધર્મના થઈ જજો જગતની માલિકો જો કદાચ ઝૂક જાય ઝૂકનો પાયો જાય અને મારી વસ્તીની માલિકો જો કમીનો પડવા દઉં ને તો મને બાપા સવલાની દેવીને મને પાવાની દેવીને ખોટ લાગે મારી નાય તો પવાના ધનવાના ગડી જીવી મારી પવાના ધનવાના ગડી જીવી મને હડકાઈ ને મને ટપોરો નો હોય મને દાદા મને નાથિયાની દેવી ને જગતની માલિકોરા દાદા નાથિયા વિશ્વાસીની દેવી દાદા રામજીની દેવી તમારી વસ્તીમાં નહીં પણ મારી નાયતમાં હાડા ત્રંદીનો આયલો હડકવા હોય અને મને હડકાને યાદ કરે જો હડકવા પાલોતા પાછી પડી જાવ ને તો મને નાથિયાની દેવીને ખોટ લાગી જાય હો
મારી ગિરધરાના માયના મનાણની દીવી એક દિવસ સમાની માલી બા ગરબામાં ગોતા ઘણા નદી તેડાવો મેણતાને ગુંગુસિયાને બાપ 360 ભૂ અને જેલની માલિકો જૂનાગઢની જેલની માલિકો પીડા હતા અને કોકે કીધું કે બાપુ આ કારણ ઓરાવ હોય ને તો મેણતાના ગુંગુસિયાને બોલાવો ગડતરા માથે જાઓ રાજના સિપાહીઓ ગયા કોકને પૂછે કે ભાઈ મેણતાના ગુંગુસિયો ક્યાં મળશે એ ઓલો ગાયું સરે ને ઈ મેણતાના ગુંગુસિયો જેની 10-11 વર્ષની ઉંમર રહી છે કે ભાઈ જૂનાગઢના તેડા આવ્યા છે અને રાજની માલિકો ગોતા છે જૂનાગઢની માલિકો ગરવાની માલિકો તારી ખોડીને ઉકેલવા આવવા રાજની માલિકો ગોતા છે તારી ખોડીને ઉકેલવા આવવા જોઈશે બાપ અને સમયની માલિકો વાત કરતા વાર લાગે મેણતાનો ગુંગુસી એટલો બને કે મારા આગળ બાનું નથી હું ભૂવો નથી પણ અમારા બાપની લોબડી રહીને એ આ ખાખરા માથે નાખું જો ખાખરો ધોડે ને તો માટે તારા ઘરવાળા ગોતા મારી ખોડિયા લૂટેલ છે મારા હંસના હાલો ને મારા હંસના હાલો ને મારા રૂઠડા રામ ને મનાવી મનાવી મનાવી
રહ્યો ધર્મથી ઢુકડાર્યો અને બાપા સવલાની દેવી જો કદાચ મનની માતો નો કર દો ને તો મને પાવાની દેવીને મને તાજે ભરીશમાં બાપો મારો નો ધારાનો આધાર મરી દેવી ભજન ના કલિયા હોમની દેવી મરી રાણી પાર્વતી ના પુકારની દેવી મને પાવાની દેવી ના મને માણવા ઘોડે મને હેમાનો દેખાડશો ની મારી વસ્તી મને પાવાની દેવી ના મને માણવા ઘોડે મને હેમાનો દેખાડશો નહીં ગરીબ નો નાનો મારા બાપ સવલાની દેવી અમારી સુરતા પાડજે અને કદાચ જગતની માલિકો ભૂતનામાં ભાગ ન પાડું ને તેથી મને ઉજમાની મન મેળવીને તાજે ભરીશમાં બાપો
મારી દાદા હો ધાનની દીવી મારી મેલડી ક્યાં ગઈ મારી ઉગતાના ઝંડાની દીવી હવે અહીંયા ક્યાં મોતીઓ નડે આ ગઈઢા થાય એટલે મોતીઓ આવે ને ગોખીઓ આવે ને બેરીઓ આવે ને બધા આવે આમાં મારી પાવાના ધનવારાગની દીવી મારા દાદા નાયાના ગઢની દીવી જગતની માલિકા દિલ્હી શહેર से मालिको डाक डमरू वगाड़वा गया હોય દિલ્હી નો બાદશાહ પૂછે કે ભાઈ આ શેના તમે ડાક ડમરું વગાડો છો આવા ચૈત્ર મહિનાના નોરતા હાલતા હોય કે બાપુ આ ડાક ડમરું વગાડીને અમારા પેટ શેર માટી પાસે અનાજ કમાઈ અને અમારા બાર બચ્ચાના પેટ ભરી કે ના ડાક ડમરું છે ના વગાડો છો પેટ ભલે ભરતા હોય કે માતાજીના વગાડી બાપા ઈ સમયની માલિકા દિલ્હીનો બાદશાહ બોલે કે જાઓ આ તમારા ભૂતખાના હોય દેખાડો નકર છોએ છોને વહના વાડે પૂરી દિયો છોએ છો દીકરાઓને વહના વાડે પૂરી દીધા દિલ્હીના બાદશાહે તઈ છો દીકરા એટલું કીધું કે બાપુ તમારે ભૂતખાનું જોઉં તો દેલવણ ગામની માલિકો જાઓ અમારો ડોહો લ્યો ને લઈ આવો હે અમારો ડોહો છે ને લઈ આવો એટલે તમને ભૂતખાનું દેખાડશે એ દિલ્હી શહેરના માણસો એમ કહેવાય કે દેલવાણની માલિકો આવ્યા અને નાયા બાપા હતા ને આખી અખમ હતા ને લઈને રાજની માલિકો હાલી નીકળ્યા મારી પાવાની દેવી એવી ઊભી રહી ખમા ખમા મારી ના મને ડુલિયાની દેવી ના મને પાવાની દેવી ના મને